200 ml પાણીમાં તમે 1 ચમચી યષ્ટી મધુ પાવડર નાખી અને એને ઉકળવા માટે મૂકી દો. એમાંથી બળી અને 1 કપ અપ્રોક્સિમેટલી 50 ml જેટલું રહે ત્યારે એ તમે ગાળી અને પી શકો. એ થયો યષ્ટી મધુ ક્વાથ. તો સવાર સાંજ તમે યષ્ટી મધુના ક્વાથનું પણ સેવન કરી શકો. બજારમાં ઘણી બધી એવી દવાઓ છે કે જેમાં યષ્ટી મધુનો ઉપયોગ કરવામાં આવે છે. દાખલા તરીકે લવંગાદી વટી, કર્પૂરાદી વટી અને સૌથી કોમન યષ્ટી મધુ ઘનવટી. યષ્ટી મધુ ઘનવટી એટલી બધી કોમન છે કે જે વ્યક્તિને ખાંસી વારંવાર આવે છે, ગળામાં કફ જેવું ફીલ થાય છે, બોલવામાં તકલીફ થાય છે, બોલવાથી ગળું દુખે છે, તો આવા વ્યક્તિઓ રોજિંદા જીવનમાં હંમેશા યષ્ટી મધુ ઘનવટીનો ઉપયોગ કરી શકે.